Hello friends, today we will learn the subject Thermal Engineering 1, Unit number 2, Boiler, Mountings and Accessories. Today's our topic is Boiler Mountings. So let us start our topic. Boiler Mountings. Boiler mountings are the machine components that are mounted over the body of the boiler itself for the safety of the boiler and for complete control of steam generation. These are the fittings which are mounted or installed on the boiler for its appropriate and safe working. બોઇલર માઉન્ટિંગ છે એની વ્યાખ્યા આપણે સરળતાથી આ રીતે આપી શકીએ કે બોઇલરની સફાઈ, બોઇલરની સલામતી અને તેમાં થતા સ્ટીમ જનરેશનના નિયંત્રણ માટે બોઇલરની સાથે જોડવામાં આવતા જે પાર્ટ્સ છે તે બોઇલર માઉન્ટિંગ્સ તરીકે ઓળખાય છે. નાઉ બોઇલર માઉન્ટિંગ્સ IBR ઇન્ડિયન બોઇલર રેગ્યુલેશન એક્ટ IBRના નિયમ અનુસાર બોઇલર પર નીચે મુજબના જે બોઇલર માઉન્ટિંગ્સ છે એ ફિટ કરેલા હોવા, અટેચ કરેલા હોવા કમ્પલસરી છે, ફરજિયાત છે. 2 વોટર લેવલ ઇન્ડિકેટર, એક સ્ટીમ સ્ટોપ વાલ્વ, એક પ્રેશર ગેજ, એક ફીડ ચેક વાલ્વ, એક ફ્યુઝિબલ પ્લગ, એક બ્લો ઓફ કોક અને એક સેફટી વાલ્વ. ઓકે, IBRના નિયમ મુજબ આ આપેલા 7 જે માઉન્ટિંગ્સ છે એ ફિટ કરેલા હોવા જરૂરી છે, અટેચ કરેલા હોવા જરૂરી છે. વોટર લેવલ ઇન્ડિકેટર છે એ 2 રાખવામાં આવે છે. સો આપણે 1 બાય 1 આ દરેક માઉન્ટિંગ્સ વિશે જાણકારી મેળવીશું. સો લેટ અસ સ્ટાર્ટ ધી ફર્સ્ટ વન, વોટર લેવલ ઇન્ડિકેટર. વોટર લેવલ ઇન્ડિકેટર તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. ઇટ ઇન્ડિકેટ the water level inside the boiler vessel. It shows the level in the boiler drum. તે બોઇલર ડ્રમ અથવા તો બોઇલર સેલની અંદર પાણીનું લેવલ કેટલું છે અથવા તો કયા સ્તર સુધી છે બોઇલર સેલની અંદર પાણી ભરાયેલું છે તેની જાણકારી આપણને આપે છે. તે તેનું કાર્ય થયું અને તે બોઇલર ડ્રમની ઉપર કઈ રીતે ફિટ કરવામાં આવે છે તેનું લોકેશન વિશે આપણે ચર્ચા કરીએ. તો તેની જે અહીંયા તમે જોઈ શકો છો 2 ટ્યુબ્સ છે. ઓકે, એક સ્ટીમ ટ્યુબ અને એક વોટર ટ્યુબ. તો એની જે બોઇલર જે વોટર લેવલ ઇન્ડિકેટરના જે 2 છેડાઓ છે તેમાંથી તેનો એક છેડો સ્ટીમ સ્પેસમાં રહે. અહીંયા તમે જોઈ શકો છો આ બોઇલર પ્લેટ છે, આ સ્ટીમ સ્પેસ છે અને અહીંયા વોટર સ્પેસ છે. તો તેનો એક છેડો સ્ટીમ સ્પેસમાં રહે અને બીજો છેડો વોટર સ્પેસમાં રહે તે રીતે જોડવામાં આવે છે. તેના કન્સ્ટ્રક્શન વિશે વાત કરીએ તો નોર્મલી 2 વોટર લેવલ ઇન્ડિકેટર્સ આર ફિટેડ ટુ ધી બોઇલર એઝ પર ધી રૂલ ઓફ IBR. ઓકે, these are fitted at the front end of every boiler. Water level indicator consists of 3 cock as steam cock, water cock, drain cock and glass tube. તમે અહીંયા તેના ડિફરન્ટ પાર્ટ્સ જોઈ શકો છો. સ્ટીમ કોક, અહીંયા વોટર કોક અને અહીંયા ડ્રેન કોક તમે જોઈ શકો છો. એક મેટાલિક ટ્યુબ છે, બીજા સ્ટીલ બોલ કે જે ફ્રી બોલ તરીકે ઓળખાય છે. ઓકે, અને અહીંયા તમે એક હાર્ડ ગ્લાસ ટ્યુબ છે એ પણ અહીંયા દર્શાવેલી છે. તો આ થયા જુદા જુદા પાર્ટ્સ વોટર લેવલ ઇન્ડિકેટર્સના. ધ સ્ટીમ કોક connect or disconnects the glass tube with steam space. સ્ટીમ કોક છે એ ગ્લાસ ટ્યુબને સ્ટીમ સ્પેસ સાથે કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે, while water cock connect or disconnect the glass tube with water in the boiler. વોટર ટ્યુબ છે એ ગ્લાસ ટ્યુબને વોટર સાથે કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે. The drain cock is used to drain out the water in from glass tube at interval to ensure that the steam and water cock are clear in the operation. Steam અને water cock જે છે, steam cock અને water cock તેને પ્રોપરલી ઓપરેટ થાય છે તે ચેક કરવા માટે ડ્રેન કોક છે એ ઉપયોગમાં આવે છે. The glass tube protected by means of a cover
and made of special glass. Now let us see working of water level indicator. When steam coke and water coke opened, steam rushes from upper passage and water rushed from lower from passage to the glass tube. This will indicate the level of water in the boiler. Two balls are placed at the junction of metal tube. Under normal operating condition, the balls are kept full line circle in case the glass tube is broken. Steam will rush from upper passage and water from lower passage due to pressure difference between boiler pressure and atmospheric pressure. The balls are carried along the passage to end of glass tube and then closed passages. This position of ball shown in figure by dotted circle. Thus, flow of water and steam out of boiler is prevented. અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો કે એ કઈ રીતે કાર્ય કરે છે. તો જે બોઇલર સેલની અંદર આપણે એનું લોકેશનની ચર્ચા કરી ત્યારે કીધું હતું કે તેનો એક છેડો સ્ટીમ સ્પેસમાં હશે, બીજો છેડો વોટર સ્પેસમાં. હવે અહીંયા આ સ્ટીમ કોક છે, આ વોટર કોક છે. જ્યારે આ સ્ટીમ કોક અને વોટર કોક છે એને ઓપન કરવામાં આવે તો બોઇલરની સ્ટીમ સ્પેસમાંથી જે સ્ટીમ છે આ સ્ટીમ પેસેજ દ્વારા અહીંયા ગ્લાસ ટ્યુબમાં દાખલ થાય છે અને વોટર કોક ઓપન કરવામાં આવે એટલે વોટર જે છે એ આ વોટર ટ્યુબમાં મારફતે વોટર પેસેજ મારફતે અહીંયા વોટર છે એ પણ ગ્લાસમાં દાખલ થાય છે અને અહીંયા બોઇલરની અંદર જે વોટરનું લેવલ છે તે અહીંયા તમે જોઈ શકશો કે તે કેટલું છે. ઓકે, સો અહીંયા આ ફ્રી બોલ છે એ શા માટે રાખવામાં આવેલ છે તો કે અકસ્માત અનુસાર કોઈ અકસ્માત થતાં જો આ ગ્લાસ ટ્યુબ તૂટે, બ્રેક થાય તો અહીંયા સ્ટીમ સ્પેસમાંથી જે સ્ટીમ છે ખૂબ જ જેનું તાપમાન ઊંચું હોય છે તે અહીંયાથી બહાર નીકળશે અને આજુબાજુમાં જો કોઈ છે તો એ અકસ્માતને કારણે કોઈ જાનહાનિ ન થાય. તો તેના માટે અહીંયા આ ફ્રી બોલ પ્રોવાઈડ કરેલા છે. કઈ રીતે એ અકસ્માતથી બચાવશે એ આપણે જોઈએ તો કે જ્યારે આ ગ્લાસ ટ્યુબ તૂટે છે ત્યારે જે બોઇલર પ્રેશર છે અને એટમોસ્ફેરિક પ્રેશર છે એના વચ્ચેના ડિફરન્સના કારણે આ ફ્રી બોલ છે અહીંયાથી ગ્લાસ ટ્યુબ મારફતે બહાર નીકળવાનો પ્રયત્ન કરશે. પરંતુ અહીંયા જે સ્ક્વેર બોક્સ તમે જોઈ રહ્યા છો તે ત્યાં પેસેજ છે એ ખૂબ જ સાંકડો હોય છે. તો તેના કારણે આ જે ફ્રી બોલ છે ત્યાં ફસાઈ જાય છે અને સ્ટીમને અહીંયાથી ગ્લાસ ટ્યુબ મારફતે બહાર જતી અટકાવે છે. એ જ રીતે અહીંયાથી વોટર છે એ પણ અહીંયાથી બહાર નીકળી શકશે નહીં. જે આ ફ્રી બોલ છે એ પ્રેશર ડિફરન્સના કારણે બોઇલર અને બહારના વાતાવરણના દબાણના તફાવતના કારણે આ જે ફ્રી બોલ છે અહીંયા આ સ્ક્વેર બોક્સના સાંકડા પેસેજમાં ફસાઈ જશે. ઓકે, અને વોટર અને સ્ટીમનો ફ્લો જે છે ગ્લાસ ટ્યુબ તૂટતા જે બહારની તરફ થવો જોઈએ તે થવા દેશે નહીં. ઓકે, તો આ થયું વોટર લેવલ ઇન્ડિકેટરનું વર્કિંગ. નાઉ લેટ અસ સી ધ નેક્સ્ટ પાર્ટ, સેફ્ટી વાલ્વ્સ. સેફ્ટી વાલ્વનું આપણે ફંક્શન જોઈએ તો સેફ્ટી વાલ્વ્સ આર લોકેટેડ. સૌપ્રથમ એનું લોકેશન જોઈએ તો સેફ્ટી વાલ્વ્સ આર લોકેટેડ ઓન ધી ટોપ ઓફ ધી બોઇલર. They guard the boiler against the excessive high pressure of steam inside the drum. આ થયું તેનું ફંક્શન. સેફ્ટી વાલ્વ છે એ બોઇલરને એક્સેસિવ હાઈ પ્રેશર જો ડ્રમની અંદર થઈ જાય તો તેનાથી ગાર્ડ કરે છે. If the pressure of steam in the boiler drum exceeds the working pressure, then the safety valve allows blow off the excess quantity of steam to atmosphere. એટલે કે જ્યારે વર્કિંગ પ્રેશર કરતાં બોઇલર ડ્રમની અંદર સ્ટીમનું દબાણ વધી જાય તો તે એક્સેસ સ્ટીમ છે, વધારાની સ્ટીમ છે, વધારાના જથ્થાની સ્ટીમ તેને વાતાવરણમાં છૂટી કરે છે, દૂર કરે છે. Thus pressure of steam in the drum falls. એટલે કે ડ્રમની અંદર જે સ્ટીમનું દબાણ છે તે ઘટે. The escape of steam makes a audio noise to warm the boiler attendant. Safety valves are four types
are of four types as below. The first one is dead weight safety valve, the second one is spring loaded safety valve, the third one is lever loaded safety valve, and the fourth one is high steam and low water level safety valve. The first, you can see a dead weight safety valve is shown in figure. A beautiful figure is given here, so you can understand properly. So તમે અહીંયા જોઈ શકો છો ડેડ વેટ સેફ્ટી વાલ્વના જુદા જુદા ભાગો: કવર, વાલ્વ, વેટ્સ, ડિસ્ચાર્જ કેસિંગ, ફ્લેન્જ અને વર્ટિકલ સ્ટીલ પાઇપ. આ જે વર્ટિકલ સ્ટીલ પાઇપ છે તેની નીચે તમે જોઈ શકો છો ફ્લેન્જ છે. એ ફ્લેન્જ છે એ બોઇલર ડ્રમની જે ઉપરનો ભાગ છે, સ્ટીમ સ્પેસ, ત્યાં જોડેલી હોય છે. આ જે ફ્લેન્જ છે તેને બોઇલર ડ્રમની જે ઉપરનો ભાગ છે ત્યાં જોડેલી હોય છે, જેના કારણે જે બોઇલર ડ્રમની અંદર રહેલી સ્ટીમ છે તે અહીંયા દાખલ થશે આ વર્ટિકલ સ્ટીલ પાઇપની અંદર. આ વર્ટિકલ સ્ટીમ પાઇપની અંદર દાખલ થશે, જેના કારણે તે આ જે અહીંયા વાલ તમે જોઈ શકો છો એ વાલ ઉપર તરફ દબાણ કરે છે, ઉપર તરફ બળ લગાડે છે. ઓકે, અને અહીંયા તમે જોઈ શકો છો કે આ વેટ્સ છે આ કેરિયરની અંદર તમે જુઓ છો. કવરમાં અહીંયા કેરિયર છે, કવરની અંદર આ કેરિયર છે તેની ઉપર વેઇટ ગોઠવેલા છે બંને બાજુએ. આ વેટ્સના કારણે આ વાલ્વ છે, આ વેટ્સ છે અહીંયા તમે જોઈ શકો છો એ કેરિયર છે અહીંયા વાલ્વ સાથે કનેક્ટેડ છે. તો આ કેરિયર છે એની ઉપર ગોઠવેલું જે વેટ્સ છે એ વેટ્સના કારણે આ વાલ્વ ઉપર છે એ નીચે તરફ બળ લાગેલું રહેશે. હવે જ્યાં સુધી આ સ્ટીમના પ્રેશરને લીધે વાલ્વ ઉપર લાગતું જે બળ છે, જે ઉપર તરફ લાગે છે, એ આ વેટ્સનું જે બળ છે જે નીચે તરફ લાગે છે તેના કરતાં વધશે નહીં, ત્યાં સુધી આ વાલ્વ છે એ ક્લોઝ રહેશે. હવે જ્યારે વર્કિંગ પ્રેશર કરતાં જે પ્રેશર છે એ સ્ટીમનું વધી જશે, ત્યારે આ વેઇટ દ્વારા નીચે તરફ લાગતું બળ છે તેના કરતાં આ સ્ટીમનું જે ઉપર તરફ લાગતું બળ છે વાલ્વ પર તે વધી જશે અને વાલ્વ છે અહીંયાથી વાલ્વ સીટ પરથી ઉંચકાશે. વાલ્વ ઉંચકાશે અને જે સ્ટીમ બોઇલરની અંદરની જે સ્ટીમ છે અહીંયાથી બહાર નીકળશે અને કવર મારફતે એ અહીંયાથી નીચે તરફ થઈ અને દૂર જશે. ઓકે, તો આ રીતે સ્ટીમને બહાર કાઢી, એક્સેસ સ્ટીમને બહાર કાઢી અને બોઇલરની અંદર સ્ટીમનું પ્રેશર ઘટાડે છે ડેડ વેઇટ સેફ્ટી વાલ્વ. કન્સ્ટ્રક્શન: ઇટ કન્સિસ્ટ ઓફ valve V is placed upon a valve seat which is fixed upon a long vertical pipe having a flange at the bottom for fixing at the top of the boiler. The weight carrier D suspended from the top of the valve which carries cast iron rings as shown in figure. The total weight must be sufficient to keep the valve on its seats against the normal working pressure. અહીંયા વેઇટ છે એ જે વર્કિંગ પ્રેશર છે તેને અનુરૂપ ગોઠવવું એ જરૂરી છે. Now working: when the steam pressure exceeds the normal limits, this high pressure steam creates upward force on valve. Thus valve V lift with its weights and the excess steam escapes through the pipe to the outside. The construction of this valve is simple. It gives satisfactory operation for low pressure and stationary boilers. Okay, આ જે ડેડ વેઇટ સેફ્ટી વાલ્વ છે એ લો પ્રેશર અને સ્ટેશનરી બોઇલર માટે વપરાય છે. It is not suitable for moving boilers as the force of the weights should always work vertically downward. It is also not suitable for high pressure boiler as the weight becomes too large. કોઈ હાઈ પ્રેશર બોઇલર હોય તો વર્કિંગ પ્રેશર ખૂબ જ હાઈ ઊંચું હોય તો તેવા બોઇલર માટે જે ડેડ વેઇટ સેફ્ટી વાલ્વમાં ગોઠવવા પડતું વેઇટ છે તેનું પ્રમાણ ખૂબ જ વધી જશે. તેથી હાઈ પ્રેશર બોઇલર માટે તે સુટેબલ નથી. Then the second type of safety valve is lever loaded safety valve. You can see colorful beautiful figure is given here and the different parts you can see in this figure. One toggle is here
અહીંયા જે કેસિંગ છે તે બોઇલર ડ્રમની જે પ્લેટ હોય સ્ટીમ સ્પેસમાં રહેલી, બોઇલર ડ્રમની સ્ટીમ સ્પેસમાં અહીંયા આ જે કેસિંગ છે તેને જોડી દેવામાં આવે છે અને બોઇલરની અંદરની જે જનરેટ થયેલી જે સ્ટીમ છે અહીંયાથી આ વાલ્વ ઉપર તરફ બળ લગાડેલું રહેશે. ઓકે, અહીંયા જે લીવર છે તમે જોઈ શકો છો, એનો જે F પોઈન્ટ છે ત્યાં એ લીવર છે એ ફિક્સ થયેલું રહેશે. આ પોઈન્ટ મૂવ થઈ શકશે નહીં અપ કે ડાઉન. અહીંયા ફક્ત આ પોઈન્ટની ફરતે આ જે લીવર છે એ ઓસિલેટ થશે. એ પોઈન્ટ છે એ પણ અપ ડાઉન થઈ શકશે અને બી પોઈન્ટ છે કે જ્યાં વેઇટ લગાવેલું છે તે પણ અપ ડાઉન થઈ શકશે. અહીંયા લીવરના છેડે આ જે વેઇટ લગાવવું પડે છે તે ડેડ વેઇટ સેફ્ટી વાલ્વની સરખામણીમાં ઓછું લગાવવું પડશે. The main disadvantages of dead weight safety valve as heavy weights required for high pressure boiler is eliminated in a lever safety valve by use of a lever. ઓકે, આપણે ડિસએડવાન્ટેજની ચર્ચા કરી ગયા હમણાં જ કે જે ડેડ વેઇટ સેફ્ટી વાલ્વ છે એ હાઈ પ્રેશર બોઇલર માટે સુટેબલ નથી, કારણ કે તેમાં ખૂબ જ વધારે વજન ગોઠવવું પડે છે. આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે અહીંયા લીવર લોડેડ સેફ્ટી વાલ્વમાં લીવરની લંબાઈ છે એ વધારી દેવામાં આવે છે અને અહીંયા જે ગોઠવવું પડતું વેઇટ છે હાઈ પ્રેશર બોઇલર માટે તેની રિક્વાયરમેન્ટ ઘટી જાય છે, કારણ કે લીવરના છેડે જે મોમેન્ટ છે એ વધી જશે. નીચે તરફ બળ જે લાગતું ગોઠવવું પડે છે તે વજન છે એ ઓછું અહીંયા એટેચ કરવું પડે છે. સો ધીસ ઇઝ ધી now let us see construction. The valve rests over the gunmetal seat which is fixed to a mounting block. The mounting block is fixed upon the boiler. One end of the lever is hinged while the other end carries a weight W as shown in figure. The thrust of the lever with its weight is transmitted to the valve by a short strut. The position and amount of weight W decides the safe pressure limit. Then working, when the pressure exceeds the normal limit, the upward force on the valve is become higher than the downward thrust on valve due to weight W on lever. Thus, the valve lifted from its seat with its weight and excess steam will come out of the boiler. This safety valve used only for stationary boilers. It used at pressure higher than that of dead weight safety valve. Dead weight safety valve જે આપણે બોઇલર માટે યુઝ કરીએ તેના કરતાં તે બોઇલર કરતાં ઊંચા દબાણ ધરાવતા જે બોઇલર્સ છે તેમના માટે આપણે લીવર લોડેડ સેફ્ટી વાલ્વ છે એ વાપરીએ છીએ. થર્ડ વન ઇઝ spring loaded safety valve. A beautiful colorful figure is also given here. There are various types of spring loaded safety valves used on different boilers. ઘણા જુદા જુદા પ્રકારના સ્પ્રિંગ લોડેડ સેફ્ટી વાલ્વ છે એ જુદા જુદા બોઇલર પર વાપરવામાં આવે છે. Let us see construction of spring loaded safety valve. It consists of a cast iron body having two branch pipes. તમે અહીંયા જોઈ શકો છો આકૃતિમાં કે તે કાસ્ટ આયરનની બોડીના બનેલા હોય છે અને તેમાં બે બ્રાન્ચ હોય છે, બે પાઇપ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો એ બંને પાઇપ છે નીચે તમે સ્ટીમ જુઓ છો નીચેથી દાખલ થાય છે તે પાર્ટ છે તે બોઇલર સેલના સ્ટીમ સ્પેસમાં લગાડેલો હોય છે કે જ્યાંથી સ્ટીમ છે બોઇલરની અંદર જનરેટ થયેલી સ્ટીમ આ બંને તરફના જે પાઇપ્સ છે અહીંયા અને અહીંયા તો એ બંને તરફના પાઇપ્સમાં દાખલ થાય છે. as shown in figure. Two separate valves V are placed over the valve seat as shown in figure. અહીંયા બે વાલ્વ્સ છે એ ફિગરમાં દર્શાવ્યા મુજબ વાલ્વ સીટ ઉપર ગોઠવાયેલા હોય છે. A lever is placed over the valve by means of two pivots. ઓકે, અહીંયા બંને જગ્યાએ પિવોટ્સ દ્વારા એક લીવર છે એ લગાડેલું હોય છે. The lever is held tight at its proper position by means of spring. આ સ્પ્રિંગના કારણે આ જે લીવર છે એ પોતાના સ્થાન પર સ્થિર રહે છે.
One end of spring is connected with the lever. આ સ્પ્રિંગનો એક એન્ડ છે એ લીવર સાથે જોડાયેલો હોય છે. એન્ડ ધી અધર એન્ડ વિથ ધ બોડી ઓફ ધી વાલ્વ. બીજો છેડો છે એ વાલ્વની બોડી સાથે, જે બોડી છે અહીંયા ત્યાં જોડાયેલો હોય છે. ધ વાલ્વ ઇઝ કેપ્ટ ઓન ઇટ્સ સીટ્સ વિથ હેલ્પ ઓફ સ્પ્રિંગ ફોર્સ. વાલ્વ છે એ વાલ્વ સીટ ઉપર આ સ્પ્રિંગના નીચે તરફ લાગતા બળના કારણે અહીંયા બંને જગ્યાએ ગોઠવાયેલા રહેશે. વર્કિંગ. In the normal condition, the downward force due to spring is higher than upward force applied by steam. નોર્મલ કન્ડિશનની આપણે વાત કરીએ તો સ્પ્રિંગ દ્વારા નીચે તરફ જે લીવર પર બળ લાગે છે તે સ્ટીમના વર્કિંગ પ્રેશર દ્વારા ઉપર તરફ લાગતા જે બળ છે તેના કરતાં વધારે હશે, જેના કારણે વાલ્વ છે એ વાલ્વ સીટ ઉપર ગોઠવાયેલા રહે છે. When steam pressure exceeds the normal limit, upward force due to the steam pressure is become higher than downward force due to spring. Okay? જ્યારે સ્ટીમનું પ્રેશર નોર્મલ લિમિટ કરતાં, વર્કિંગ પ્રેશર કરતાં વધી જાય ત્યારે સ્ટીમ દ્વારા નીચે તરફ લાગતું જે બળ છે તેના કરતાં સ્પ્રિંગ દ્વારા નીચે તરફ લાગતું બળ છે તેના કરતાં જે સ્ટીમ દ્વારા બંને વાલ્વ ઉપર તરફ લાગતું બળ છે એ વધી જાય છે. Thus the valves are lifted from their seats. જેના કારણે વાલ્વ છે તેની વાલ્વ સીટ્સ ઉપરથી ઉંચકાય છે. The passages for opening the passages for steam to release out of boiler. કે જેના કારણે બોઇલરની અંદરની જે સ્ટીમ છે એ બહાર નીકળે છે અને વર્કિંગ પ્રેશર સુધી પ્રેશર ઘટે ત્યાં સુધી આ વાલ્વ છે એ ઓપન રહે છે. The fourth safety valve is high steam low water safety valve. High steam and low water level safety valve. આ સેફટી વાલ્વના નામ પરથી જ આપણે જાણી શકીએ કે બે પર્પઝ માટે આ જે સેફટી વાલ્વ છે એ ઉપયોગમાં આવે છે. હાઈ સ્ટીમ પ્રેશર એન્ડ લો વોટર લેવલ સેફટી વાલ્વ. સ્ટીમનું પ્રેશર હાઈ થઈ જાય, ઊંચું થઈ જાય તો તેનું પણ ઇન્ડિકેશન કરે છે અને વોટર લેવલ જો બોઇલરની અંદર ઘટી જાય તો તેનું પણ ઇન્ડિકેશન કરે છે. અહીંયા તમે જોઈ શકો છો બોઇલરની અંદર, અહીંયા તમે જોઈ શકો છો એક ફ્લોટ વેઇટ W3 છે એ પાણીની અંદર છે. તો જો આ વોટર લેવલ ઘટે તો આ વેઇટ છે એ પાણીની અંદર નીચે તરફ જશે, જેના કારણે અહીંયાથી સ્ટીમ બહાર નીકળી અને ઇન્ડિકેશન કરશે કે વોટર લેવલ છે એ લો છે. સ્ટીમનું પ્રેશર વધી જશે તો આ જે વેઇટ W2 છે એ ઉપર તરફ ઊંચકાશે, જેના કારણે અહીંયા જે સ્ટીમ છે બહાર નીકળશે અને વર્કિંગ પ્રેશર નોર્મલ થઈ જશે અંદર સ્ટીમનું, એટલે ફરીથી તે વાલ્વ છે એ વાલ્વ સીટ ઉપર બેસી જશે. ફંક્શન. ધ સ્ટીમ ઓટોમેટિકલી એસ્કેપ્સ આઉટ વેન ધ લેવલ ઓફ વોટર ફોલ્સ બિલો અ નોર્મલ લેવલ. લેવલ છે નોર્મલ લેવલ કરતાં ઘટી જશે ત્યારે સ્ટીમ છે ઓટોમેટિકલી બહાર નીકળશે. ઇટ ઓટોમેટિકલી ડિસ્ચાર્જીસ ધ એક્સેસ સ્ટીમ વેન ધ પ્રેશર ઓફ ધ સ્ટીમ રાઇઝિસ અબવ અ નોર્મલ પ્રેશર. સો આ બે ફંક્શન માટે જે આપેલો વાલ્વ છે એ વપરાય છે. ધીસ વાલ્વ ઇઝ જનરલી યુઝડ ઇન કોર્નિશ ઓર લેન્કશાયર બોઇલર. આ જે વાલ્વ છે એ કોર્નિશ અને લેન્કશાયર જેવા વિશાળ જે બોઇલર છે તેમાં વપરાય છે. Then the third mounting is pressure gauge. જે આપણે ઓલરેડી FMHM સબ્જેક્ટમાં થર્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરી ગયા. બર્ડન ટ્યુબ પ્રેશર ગેજ. પ્રેશર ગેજ ઇન્ડિકેટ્સ ધી પ્રેશર ઓફ સ્ટીમ ઇન બોઇલર. જે આ છેડો છે અહીંયા તમે જોઈ શકો છો એ બોઇલરની સ્ટીમ સ્પેસમાં જોડેલો હોય છે. પ્રેશર ગેજનો જે આ છેડો છે તે બોઇલરની સ્ટીમ સ્પેસમાં જોડેલો હોય છે. ઓકે, અને તે સ્ટીમનું પ્રેશર ઇન્ડિકેટ કરે છે. અહીંયા બોઇલર સેલની અંદર સ્ટીમ સ્પેસમાં જમા થયેલી સ્ટીમનું પ્રેશર આ પ્રેશર ગેજ છે ઇન્ડિકેટ કરે છે. કન્સ્ટ્રક્શનની વાત કરીએ તો ધ ગેજ ઇઝ યુઝ્યુઅલી માઉન્ટેડ ઓન ધી ફ્રન્ટ ટોપ ઓફ ધી સેલ ઓર ઓન ધી ડ્રમ. ઇટ ઇઝ હેવિંગ ડાયલ which graduated to read pressure in bar above atmosphere A
Burden tube gauge with its interior mechanism is shown in figure. A burden tube pressure gauge with its interior mechanism is shown in figure. The circular bent burden tube of all cross section is closed at one end and connected at the other end to steam space of boiler through siphon U-tube. The siphon is filled with water, which prevents hot steam from entering the pressure gauge and keeps the gauge cool. Closed end of burden tube is attached to a toothed quadrant with a help of link and pin. This quadrant meshes with a small pinion on the central spindle. આ જે કન્સ્ટ્રક્શનની વાત કરી એ મુજબ તમે અહીંયા જોઈ શકો છો. એક પ્લગ છે, આ ટ્યુબ્સ છે, સાયફન ટ્યુબ અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા એક 3-વે કોક છે. આ સ્ટીમ જે અહીંયા સ્ટીમ સ્પેસની અંદર છે તે અહીંયાથી દાખલ થઈ અને આ જે બર્ડન ટ્યુબ્સ છે તેની અંદર પસાર થશે. આ બર્ડન ટ્યુબ જે છે તેનો ક્રોસ સેક્શન ઇલિપ્ટિકલ હોય છે. અહીંયા તમે નામ પણ જોઈ શકો છો, ઇલિપ્ટિકલ સ્પ્રિંગ ટ્યુબ E. ઓકે, હવે જ્યારે આ પ્રેશર છે, જેમ આ પ્રેશર વધશે એમ આ ઇલિપ્ટિકલ જે બેન્ટ થયેલી ટ્યુબ છે એ સ્ટ્રેટ થવાનો પ્રયત્ન કરશે. આ ટ્યુબનો જે આ છેડો છે તેના છેડે એક લિંક L દ્વારા એ અહીંયા ટૂથેડ બ્રશ દ્વારા અહીંયા વચ્ચેના પોઇન્ટર ઉપર અથવા તો પિનિયન જે છે એ ત્યાં કનેક્ટેડ છે. ઓકે, આ લિંક છે તેની સાથે અહીંયા આ ટૂથેડ બ્રશ કનેક્ટેડ છે અને ટૂથેડ બ્રશ સાથે આ પિનિયન એ કનેક્ટેડ છે. એટલે જેવો આ અહીંયા સ્ટીમનું પ્રેશર જે પ્રમાણે હશે તે મુજબ આ પોઈન્ટ ઉપર બળ લાગશે અને આ જે બેન્ટ થયેલી ટ્યુબ છે સ્ટ્રેટ થવાનો પ્રયત્ન કરશે. જે લિંક દ્વારા ટૂથેડ બ્રશને ટ્રાન્સફર થશે. આ જે બળ લાગશે અહીંયા તે અહીંયા લિંક દ્વારા ટૂથડ બ્રશ છે જે તેને ટ્રાન્સફર થશે અને જે અહીંયા પિનિયન એ પર ટ્રાન્સફર થશે, જેના કારણે આ પોઇન્ટર મૂવ થશે અને આપણને પ્રેશર ઇન્ડિકેટ કરશે. સો વર્કિંગ પણ આપણે સાથે જોઈએ જ ગયા. વેન પ્રેશર ઇઝ એપ્લાઇડ to inside of all burden tube, it cross section tends to become circular. તે circular થવાનો પ્રયત્ન કરશે and free end of burden tube try to become straight. ઓકે, જે એનો મુક્ત છેડો છે એ સીધો થવાનો પ્રયત્ન કરે. So turning the spindle by the link and gearing, this causes the needle to move and indicate pressure on graduated dial. Now next mounting is fusible plug. The function of fusible plug is it is used to protect the boil against damage due to overheating caused by low water level in the boiler. બોઇલરની અંદર આપણે વાત કરીએ તો વોટર લેવલ જો ખૂબ જ નીચું જાય, વોટર લેવલ છે બોઇલરની અંદર અમુક પાર્ટ્સ કરતાં વોટર લેવલ છે એ નીચું જતું રહે તો અમુક ભાગો છે જે બોઇલરની અંદર આવેલા એ સીધા જ ઊંચું તાપમાન અને ઊંચું દબાણ ધરાવતી જે સ્ટીમ છે તેના સંપર્કમાં આવી જશે કે જેના કારણે જે બોઇલર છે તેના જુદા જુદા ભાગો ઓવરહીટિંગના કારણે ડેમેજ થશે. તો આ ડેમેજ થતું અટકાવવા માટે ફ્યુઝિબલ પ્લગ વપરાય છે. અહીંયા તમે જોઈ શકો છો જુદા જુદા પાર્ટ્સ એનું કન્સ્ટ્રક્શન. તેમાં 2 પ્લગ હોય છે, આઉટર પ્લગ અને ઇનર પ્લગ. ઇનર પ્લગ જે છે આ હેક્ઝાગોનલ ફ્લેન્જ તમે જોઈ શકો છો કે જેની મદદથી તે બોઇલર સેલની જે બોઇલરની જે ક્રાઉન પ્લેટ હોય છે ફર્નેસની એ ક્રાઉન પ્લેટ ઉપર આ ફ્લેન્જ દ્વારા લગાડવામાં આવશે. જે આઉટર પ્લગ છે એ ગન મેટલનો બનેલો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો આ એક ગન મેટલ પ્લગ છે. ગન મેટલ પ્લગનો આ ઇનર પાર્ટ અને આ એક આઉટર પાર્ટ. ઓકે, અને આ બંને પ્લગના બંને પાર્ટ છે એ હોલો ગન મેટલ ફ્યુઝિબલ મેટલ છે. અહીંયા તમે જોઈ શકો છો એ ફ્યુઝિબલ મેટલ દ્વારા જોડાયેલા હોય છે. ઓકે, અને આ જે ફ્લેન્જ છે એ હેક્ઝાગોનલ ફ્લેન્જ હશે. ઓકે, ઇટ ઇઝ ફિટેડ ઓન ધી ફાયર બોક્સ ક્રાઉન પ્લેટ ઓર ઓવર ધી કમ્બશન ચેમ્બર. આ થયું તેનું લોકેશન. તે
ફાયરબોક્સની ક્રાઉન પ્લેટ ઉપર અથવા તો કમ્બશન ચેમ્બર ઉપર ગોઠવવામાં આવે છે. The fusible plug consists of two hollow guns and one conical plug as shown in figure. A hollow gun metal body is screwed to the firebox crown plate of boiler. Another hollow gun metal is screwed to the first body. The third plug is made from copper, is locked with second plug by pouring metal into the grooves provided on the both plugs. Okay. The working. In normal working condition, the upper surface of fusible plug is covered with water. Normal working condition માં આપણે વાત કરીએ તો જે અપર સરફેસ છે તે વોટરના કોન્ટેક્ટમાં હશે. પરંતુ જ્યારે વોટર લેવલ આ ફ્યુઝિબલ પ્લગ જે મિનિમમ વોટર લેવલે આપણે રાખેલું છે તેના કરતાં વોટર લેવલ જ્યારે નીચું જશે ત્યારે આ જે ઉપરનો પાર્ટ છે તે સીધું ઊંચું તાપમાન અને ઊંચું દબાણ ધરાવતી સ્ટીમના સંપર્કમાં આવશે અને તેના કારણે એ જે ફ્યુઝિબલ મેટલ છે એ પીગળી જશે અને ફ્યુઝિબલ મેટલ પીગળતા જ જે અંદરનો હોલો ગન મેટલ પ્લગ છે તે છૂટો પડી જશે અને નીચે તરફ પડી જશે. ઓકે, હવે આપણે આગળ જોઈએ. The low melting point does not melt till the upper surface of plug is submerged in water. ઓકે, પાણીમાં ડૂબેલું હશે ત્યાં સુધી તે મેલ્ટ થશે નહીં. બટ ઇન કેસ ઓફ વોટર લેવલ ઇન બોઇલર ફોલ્સ બિલો ધી ડેન્જર લેવલ, ધ ફ્યુઝિબલ પ્લગ અનકવર્ડ બાય ધી વોટર એન્ડ ગેટ એક્સપોઝ ટુ સ્ટીમ. તે સ્ટીમના સંપર્કમાં આવે છે. This overheats the plug and the fusible metal having low melting point, which melts quickly. Thus, the third plug drops down and second hollow gun became open. The steam rushes into the furnace and puts out the fire. Steam છે એ ફર્નેસમાં સીધી ફૂંકાય છે અને ફાયર છે, આગ છે એને બુઝાવે છે. Now the next mounting is feed check valve. Feed check valve, it controls the supply of water from the boiler when the feed pump pressure is less than boiler pressure or pump is stopped. Okay, feed check valve છે એ બોઇલરમાં દબાણપૂર્વક પાણી છે એ દાખલ કરવાનું કાર્ય કરે છે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો એનું કન્સ્ટ્રક્શન. આ હેન્ડ વ્હીલ દ્વારા તમે અહીંયા વાલ્વ સ્પિન્ડલ છે એને અપ ડાઉન કરી શકો છો. ઓકે, અહીંયા એક સ્ટફિંગ બોક્સ લીકેજ ન થાય તે રીતે એક સરસ મજાનું એક સ્ટફિંગ બોક્સ છે એની રચના કરેલી હોય છે. અહીંયા તેના ઉપર આ કવર છે, કવરની ઉપર સ્ટફિંગ બોક્સ. અહીંયાથી આ પાર્ટ જે છે, આ જે નીચેનો પાર્ટ તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો એ નીચેનો પાર્ટ છે ત્યાંથી આ પાર્ટ છે તેને આ પાર્ટ છે અહીંયા એ પાર્ટ છે એ બોઇલરની નીચેના ભાગમાં બોઇલર ડ્રમની જે સરફેસ છે ત્યાં જોડેલો હોય છે. વોટર છે ફીડ પંપ મારફતે અહીંયાથી પ્રેશરાઇઝ થઈ અને આ પાર્ટની અંદર દાખલ થશે. વાલ્વ અહીંયાથી વાલ્વ સીટ ઉપરથી ઊંચકાશે. ઓકે, અને ત્યારબાદ તે અહીંયાથી બોઇલર ડ્રમની અંદર દાખલ થશે. Construction. The feed check valve is fitted in water stage of the boiler just below the normal level of water. It consists of non-return valve. એ એક પ્રકારનો નોન રિટર્ન વાલ્વ છે. ઓકે, અહીંયાથી વોટર છે. ઓકે, અહીંયાથી વોટર જે છે આપણે હમણાં વાત કરી એમ ચર્ચા કરી એમ કે અહીંયાથી વોટર છે બોઇલર ડ્રમમાં આ રીતે દાખલ થાય છે, પરંતુ વોટર છે એને ફરીથી રિટર્ન જવા દેતું નથી. ઓકે, જ્યારે આ બોઇલરની અંદરનું દબાણ છે એ વધી જાય તો ત્યારે એ વોટર રિટર્ન થવાની શક્યતા રહે છે, પણ એવા સંજોગોમાં આ વાલ્વ છે ફરીથી વાલ્વ સીટ ઉપર ગોઠવાઈ જાય છે અને વોટરને રિટર્ન છે ફીડ પંપ તરફ જવા દેતું નથી. ઓકે, ઇટ નાઉ લેટ અસ સી વર્કિંગ ઓફ feed check valve. Inlet and outlet pipe of valve expose different pressure. At inlet of valve, the feed pump pressure acts and outlet pipe of the valve, the boiler pressure act. When feed pump is in operation, the pressure on the feed pump side is more than pressure on the boiler side.
ધીસ પ્રેશર ડિફરન્સ લિફ્ટ્સ ધી નોન રિટલ વાલ. અહીંયા પ્રેશર છે, ઓકે, આ વાલની નીચે, તે ફીડ પંપ દ્વારા જે વોટર પ્રેશરાઇઝ થાય છે તે વોટરનું પ્રેશર વધારે હશે અને અંદર જે છે તેનું પ્રેશર ઓછું હશે, જેના કારણે વાલ છે એ વાલ સીટ ઉપરથી ઊંચકાય છે અને વોટર છે એને બોઇલરમાં દાખલ થવા દે છે. Then the next mounting is steam stop valve. Steam stop valve regulates the flow of steam from boiler to the steam pipe or from one steam pipe to the other. Okay. આ સ્ટીમ સ્ટોપ વાલ્વ છે તેનું કન્સ્ટ્રક્શન પણ કંઈક ફીટ ચેક વાલ્વને મળતું આવે છે, પણ તેનું કાર્ય છે ડિફરન્ટ છે. તે સ્ટીમને બોઇલર સેલની અંદર જે સ્ટીમ સ્પેસમાં સ્ટીમ જમા થાય છે તે સ્ટીમને જરૂરિયાત મુજબ બહાર લઈ જવા માટે ઉપયોગી છે અથવા તો તેના ફ્લોને કંટ્રોલ કરે છે. ઓકે, જે જગ્યાએ તમે આપણે લઈ જઈએ છીએ તો તે જગ્યાએ વધુ અથવા તો ઓછા પ્રમાણમાં એ સ્ટીમને લઈ જવા માટે, તેનું કંટ્રોલિંગ કરવા માટે, તેના ફ્લોને કંટ્રોલ કરવા માટે આ સ્ટીમ સ્ટોપ વાલ્વ જે વપરાય છે. તમે જોઈ શકો છો અહીંયા એક વ્હીલ છે જે આ સ્પિન્ડલને અપડાઉન કરવા માટે, વાલ્વને અહીંયાથી ઉચકવા અથવા તો અહીંયા આ પેસેજ છે સ્ટીમના ફ્લોને કંટ્રોલ કરવા માટે અહીંયા વ્હીલ આપેલું છે. યોક છે, અહીંયા ગ્લાન્ડ પેકેજ મૂકેલું હોય છે લીકેજને, સ્ટીમનું લીકેજ અહીંયાથી અટકાવવા માટે. અહીંયા કવર અને યોક છે એ સ્ટડ દ્વારા તમે જોઈ શકો છો જોડાયેલા છે. અહીંયા સ્પિન્ડલ, ઓકે, જે વાલ્વ સીટ અને વ્હીલ છે એના વચ્ચે કનેક્શનનું કનેક્શન છે. જે બોઇલર ડ્રમ છે તેની ઉપર આ ભાગ છે એ બોઇલર ડ્રમની ઉપર જોડાયેલો હશે સ્ટીમ સ્પેસમાં, જ્યાંથી સ્ટીમ છે અહીંયા દાખલ થશે. સ્ટીમનું દબાણ અહીંયાથી વ્હીલ ઓપન કરવામાં આવશે એટલે વાલ્વ ઊંચકાશે વાલ્વ સીટ પરથી અને સ્ટીમ છે અહીંયાથી જ્યાં જરૂરિયાત છે ત્યાં લઈ જવામાં આવે છે. સો કન્સ્ટ્રક્શન અને વર્કિંગ એ બંને આપણે ફિગરમાં અત્યારે જ સમજી ગયા. The spindle is rotated by help of hand wheel. Due to rotation of spindle, the valve move up and down. When the valve sits over the valve seat, the passage of steam is completely closed. The steam passage may be partially or fully opened by moving the valve up. Help of rotating the hand wheel. The clearance between valve and valve seat regulates the flow of steam out of boilers. In locomotive boilers, the supply of the steam is regulated by means of a regulator which is placed inside boiler cell and operated by handle from driver's cabin. Now the next mounting is blow-off cock. The function of blow-off cock is to discharge mud and other sediments deposited in bottommost part of water space in the boiler while boiler is in operation. It can also be used to drain off boiler water. બ્લો ઓફ કોક છે એ બોઇલરના જે વોટર સ્પેસમાં નીચેના ભાગમાં જે ઘન કચરો જમા થાય છે તેને દૂર કરવા માટે વપરાય છે આ બ્લો ઓફ કોક. એ ઉપરાંત શટડાઉન દરમિયાન, બોઇલર શટડાઉન દરમિયાન જ્યારે બોઇલરને પૂરેપૂરું ડ્રેઇન કરવાનું હોય છે, એટલે કે પૂરેપૂરું અંદરથી પાણી બહાર નીકાળવાનું હોય છે, ત્યારે પણ આ બ્લો ઓફ કોક ઉપયોગી છે. Hence it is mounted at the lowest part of the boiler. એટલે જ આ પાર્ટ છે બ્લો ઓફ કોક એને બોઇલરના સૌથી નીચેના ભાગમાં જોવામાં આવે છે. When it is open, the water under the pressure rushes out, thus carrying sediments and muds. Okay. Construction: it is fitted on the boiler cell directly or through the short branch of pipe at lowest part of the water space. It consists of gunmetal conical plug having a rectangular hole, spindle with yoke as shown in figure. તમે અહીંયા જોઈ શકો છો એક ગાર્ડ પ્રોવાઈડ કરેલું છે કે જ્યાં કી દ્વારા તમે તેને અપ ડાઉન આ જે પ્લગ છે તેને ઉપર તરફ ખેંચી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ગ્લાન્ડ પેકિંગ કરેલું હોય છે. આ જે કેસિંગ છે આ પાર્ટ છે અહીંયા, આ પાર્ટ તે બોઇલર સેલની ઉપર લગાડેલું હશે, જ્યાંથી અહીંયા વોટર છે એ અત્યારે તમે જોઈ શકો છો કે પ્લગ છે એ આ પાથમાં આડું આવે છે, જેના કારણે વોટર છે બહાર નીકળી શકતું નથી. જ્યારે
આ બોઇલરને ડ્રેઇન કરવાનું હોય, વોટર પૂરા પ્રમાણમાં તમારે બહાર કાઢવું છે, અથવા તો જે કચરો આવી ગયો છે તે કચરાને, ઘન કચરાને અહીંયાથી તમારે સેડિમેન્ટ્સને બહાર કાઢવા છે, તો ત્યારે આ ગાર્ડની મદદથી આ વાલ પ્લગ જે છે એ પ્લગને ઊંચકવામાં આવે છે અને આ પાણી છે અહીંયાથી બહાર નીકળવા માટેનો પેસેજ ઓપન થઈ જાય છે. The plug meshes accurately into the similar casing. The plug spindle is generally rotated by means of spanner on the top of the yoke. સ્પેનરની મદદથી જે યોકની ઉપરનો જે ભાગ છે ત્યાંથી એને સ્પિન્ડલને ઓપન કરવામાં, જે પ્લગ છે એને અપવર્ડ ડિરેક્શનમાં લેવામાં આવે છે. Two vertical slots are provided for fixing spanner. Working: when rectangular hole of plug is brought in line with casing hole by rotating spindle, the water flow out. When the solid portion of the plug is in front of casing hole, the water cannot flow out of boiler. And the last one is not, it was in the list, but it is a mounting manhole. This is provided at suitable position on the boiler cell so that the man can enter into boiler cell for inspection, maintenance and repairs. આ મેન હોલ છે એ બોઇલર સેલની એવી એક સુટેબલ જગ્યાએ રાખવામાં આવે છે કે જેથી ત્યાંથી વ્યક્તિ બોઇલરની અંદર, સેલની અંદર દાખલ થઈ તેનું ઇન્સ્પેક્શન, મેન્ટેનન્સ અને રિપેરિંગ વર્ક છે કરી શકે. This hole is usually made in elliptical shape of the size convenient for a man to enter through this hole. વ્યક્તિ તે ઇલિપ્ટિકલ શેપ ધરાવતા હોલમાંથી દાખલ થઈ શકે તે મુજબની સાઇઝનો તે બનાવવામાં આવે છે. The opening is closed by steam tight cover. Thank you.